હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ લેફ્ટ ઓવર રાઈસ એટલે કે વધેલા ભાતમાંથી બનતો ટેસ્ટી ક્રિસ્પી નવો નાસ્તો. નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવે એવો હેલ્ધી, ઓછા તેલમાં અને ઝટપટ બની જતો આ નાસ્તો. જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો. નાસ્તો બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં 1 કપ વધેલા રાઈસ લઈશું. ત્યારબાદ તેમાં એક નાની ડુંગળીને મેં ફાઇન ચોપ કરી છે, એને ઉમેરીશું. સાથે મેં અડધું કેપ્સિકમને પણ ફાઇન ચોપ કરી લીધું છે, એ ઉમેરીશું. ત્યારબાદ મેં અડધા ગાજરને પણ એ જ રીતે ફાઇનલી ચોપ કરી લીધું છે, એને પણ આપણે લઈ લઈશું. અને 1/4 કપ લીલા વટાણાને પણ મેં અધકચરા ક્રશ કરી લીધા છે. બધા જ વેજીટેબલ્સને મેં ફૂડ ચોપરમાં ચોપ કર્યા છે. તમારી પાસે ફૂડ ચોપર ના હોય તો તમે ચાકુ વડે એકદમ ઝીણા ઝીણા સમારી શકો છો. ત્યારબાદ એક લીલું મરચું ઝીણું સમાર્યું છે, એને પણ ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન લાલ મરચું અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરવાથી કલર ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મરચું તમે જેટલું પણ તીખું ખાતા હો એના બેઝ ઉપર પ્લસ માઇનસ કરી શકો છો. અને નાસ્તાને વધુ ચટપટો બનાવવા માટે આપણે 1/2 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું અને સાથે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું. હવે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ અને મેશ કરવાના છે. તો મિક્સ પણ કરતા જવાનું છે અને રાઈસને ચમચા વડે આ રીતે આપણે મેશ પણ કરતા જઈશું, જેથી એકદમ સરસ આપણું બેટર બને. આ નાસ્તામાં મેં ઉમેર્યા, એના સિવાયના વેજીટેબલ્સ તમારે ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. બધા જ વેજીટેબલ્સ અને મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે રાઈસ સાથે. હવે આપણે 1/4 ટીસ્પૂન રવો ઉમેરીશું. અહીંયા જે આપણે ફાઇનલી એટલે કે ઝીણો રવો આવે એ રવો ઉમેરવાનો છે. જો તમારી પાસે મોટી સૂજી હોય તો તમે એને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો. તો હવે આપણે રવાને પણ બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને રવો ઉમેર્યા બાદ બેટર થોડું ઠીક થઈ ગયું છે, માટે આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને મિક્સ કરશું. હવે આપણે બેટરને કવર કરીને 15 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું, જેથી રવો છે એ પાણી એબ્સોર્બ કરી લેશે અને ફૂલી જશે. 15 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈશું. બેટરને મિક્સ કરી લઈશું. જો જરૂરિયાત હોય તો આગળ પાણી ઉમેરીશું. તમે જોઈ શકો છો બેટર ઠીક થઈ ગયું છે. જે રવો એડ કર્યો હતો તેના લીધે પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે થોડું પાણી ઉમેરીશું. બહુ વધારે પડતું પાણી નથી ઉમેરવાનું, ખાસ ધ્યાન રાખશું. તો જરૂરિયાત મુજબ 1 થી 2 ટેબલસ્પૂન પાણી ઉમેરીશું. તો હમણાં મેં 1 ટેબલસ્પૂન ઉમેર્યું છે. મિક્સ કરશું. હજુ થોડું ઠીક લાગે છે મને બેટર, તો વધુ 1 ટેબલસ્પૂન પાણી ઉમેરીશું. ખાસ ધ્યાન રાખવાનું છે, બેટર બિલકુલ પણ ઢીલું ના થઈ જવું જોઈએ. તો પાણી ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું. તો આ બેટરની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આ ટાઈપનું જ બેટર હોવું જોઈએ. હવે આપણે નાસ્તાને સોફ્ટ બનાવવા માટે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરીશું અને બરોબર મિક્સ કરશું. તમારી પાસે બેકિંગ સોડા ના હોય તો તમે ઈનો પણ યુઝ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ રિઝલ્ટ આવશે. હવે આપણે નાસ્તો બનાવીશું. તો તેના માટે મેં અપ્પમ પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. અપ્પમ પેનને ઓઇલ વડે સારી રીતે ગ્રીસ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડી રાઈ ઉમેરીશું. તમારે સફેદ તલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. રાઈ ક્રેકલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે 1 ચમચી બેટર લઈ આ રીતે અપ્પમ પેનમાં એડ કરતા જઈશું. બહુ વધારે પડતું ફિલ નથી કરવાનું. 1 ટેબલસ્પૂન મોર ધેન ઇનફ છે. જો તમારી પાસે અપ્પે બનાવવા માટેનું પેન ના હોય તો તમે નોનસ્ટિક તવા ઉપર એના પુડલા પણ બનાવી શકો છો. નાની સાઇઝના એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમારે ફ્રાય કરીને ટિક્કી બનાવવી હોય તો પાણી બિલકુલ પણ ના ઉમેરવું અને એને તમે બેટરને થોડું ઠીક રાખી એની ટિક્કી બનાવીને શેલો ફ્રાય અથવા તો ફ્રાય પણ કરી શકો છો. હવે આપણે કવર કરીને 3 થી 4 મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સાઈડમાં ખૂબ જ સરસ કલર આવી ગયો છે. તો સ્પૂન વડે આપણે આ રીતે એને હળવા હાથે
બધી જ સાઈડ્સને છોડાવી અને ચેન્જ કરી લઈશું. તો એકદમ હળવા હાથે એકદમ ધીરે ધીરે આપણે આ પ્રોસેસ કરવાની છે. ઉપરથી બેટર થોડું ડ્રાય થઈ જવું જોઈએ, અધરવાઇઝ સાઈડ્સમાં સ્ટીક થઈ જશે. તો આવી જ રીતે આપણે બધા જ અપ્પેની સાઈડને ચેન્જ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી આપણા અપ્પે ચેન્જ થઈ જાય છે અને આપણે ઓઇલથી ગ્રીસ સારી રીતે કરી હોય તો અપ્પે બિલકુલ પણ સ્ટીક નહીં થશે. તો આવી જ રીતે આપણે બીજા બધા જ અપ્પેની સાઈડ્સને પણ ચેન્જ કરી દઈશું. તો અહીંયા મેં બધી જ અપ્પેની સાઈડને ચેન્જ કરી લીધી છે. હવે આપણે ઉપરથી ફરીથી થોડું તેલ ઉમેરીશું જેથી નીચેની સાઈડ છે ત્યાં પણ અપ્પે ચોંટે નહીં. કવર કરી ફરીથી 2 થી 3 મિનિટ સુધી લો ફ્લેમ ઉપર આપણે બીજી સાઈડ પણ થવા દઈશું. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. ફરીથી સ્પૂન વડે અપ્પેને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી નીકળી જાય છે અને નીચેની સાઈડ પણ એકદમ પરફેક્ટલી કૂક થઈ ગઈ છે. આ અપ્પમને મારે થોડા ક્રિસ્પી કરવા છે, માટે હું ફરીથી એની સાઈડને ચેન્જ કરી અને બીજી બાજુ પણ 1 મિનિટ સુધી કૂક કરી લઈશ. જો તમારે ક્રિસ્પી ના જોઈતા હોય તો આ સ્ટેજ ઉપર તમે અપ્પેને પ્લેટમાં કાઢી અને સર્વ કરી શકો છો, પણ હું 1 મિનિટ સુધી થવા દઈશ. તો 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા અપ્પે તૈયાર થઈ ગયા છે. 2 બાજુથી હું તમને બતાવી દઉં છું. તો એકદમ સરસ આપણા અપ્પે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બધા જ અપ્પેને પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે રિમેનિંગ બેટરમાંથી પણ અપ્પે બનાવીને તૈયાર કરી લઈશું. આ અપ્પે એટલા સુપર ટેસ્ટી લાગે છે કે બાળકોથી લઈ મોટા સુધી ઘરમાં બધાને જ ભાવશે. તો તમે પણ એકવાર આ રીતે અપ્પે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ટ્રાય એન્ડ ટેસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી કેવી લાગી એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.